हेलो फ्रेंड्स, आज आप डिस्कस करवा बीकॉम अंदर आउट चैप्टर इंश्योरेंसी अकाउंट्स इंट्रोडक्शन से स्टार्ट करिए। व्हेन अ पर्सन इज अनेबल टू पे हिज डेट इन फुल आउट ऑफ हिज अवेलेबल असेट्स इज ट्रीटेड एज अ इंसॉल्वेंट इन अकाउंटेंसी। मीन्स के जरा कोई व्यक्ति इन जे डेट्स मतलब इन लायबिलिटी फुल पे न कर सके एनी पास जटी असेट हो यहाँ तो आप कही इंसॉल्वेंट। लीगली इवन बी ट्रीटेड एज अ इंसॉल्वेंट व्हेन अ एडजुडिकेशन ऑर्डर इज मेड अगेंस्ट हिम बाय कॉम्पिटेंट कोर्ट अंडर द इंसॉल्वेंसी लॉ। लीगली तो आपने त्यारे ज इंसॉल्वेंट कही सकी जयरे कॉम्पिटेंट ऑथोरिटी मतलब कोर्ट में थी एनो एडजुडिकेशन ऑर्डर पास थे। त्यारे इंसॉल्वेंसी लॉ आर मेड टू प्रोटेक्ट अनफॉर्चुन पर्सन्स हु आर इन्वॉल्व इन अ फाइनेंशियल डिफिकल्टी ड्यू टू नो फॉल्ट ऑफ देयर ओन। The object of this law is to protect the insolvent from the harassment of his creditor and also to distribute his assets equitably among its creditor. तो insolvency law છે જે person insolvent થયો છે due to financial difficulty જેમાં એનો પોતાનો કોઈ fault નથી તો એના માટે insolvency law work કરે છે। Main object એવો છે કે ભાઈ insolvent person ને જે એના creditor harassment કરતો હોય એમાંથી એને protection આપવું અને એની પાસે જેટલી પણ asset છે એના ક્રેડિટર માં ઇક્વલી ડિસ્ટ્રીબ્યુટ કરવી ધ ઓબ્જેક્ટિવ ઓફ ધ ઇન્સોલ્વન્સી લો। ધ ટુ ઓબ્જેક્ટ ઓફ ઇન્સોલ્વન્સી લોઝ આર ફર્સ્ટ ટુ પ્રોટેક્ટ ધ ડેટર ફ્રોમ ધ અનડ્યુ હરેસમેન્ટ ઓફ હિઝ ક્રેડિટર એન્ડ ટુ સિક્યોર અન ઇક્વિટેબલ ડિસ્ટ્રીબ્યુશન ઓફ હિઝ અસેટ અમોંગ ધ ક્રેડિટર। તો આના બે ઓબ્જેક્ટ છે કે ભાઈ ક્રેડિટર્સ જે ડેટરને હરેસમેન્ટ કરતા હોય એમાંથી એને પ્રોટેક્શન આપવું અને એની પાસે જે અસેટ છે એનું ઇક્વલી ડિસ્ટ્રીબ્યુશન કરવું। પ્રોસિજર કેવી રીતે હોય છે? Either the debtor himself or his creditor can make the petition subject to certain conditions to the competent court to make the adjudication orders. It means to declare the debtor insolvent. Debtor પોતે અથવા તો creditor petition file કરી શકે છે certain conditions સાથે competent court માં અને order આપી શકે છે। After the insolvency petition is presented to the court shall fix a date of hearing the petition. The notice of the same shall be given to all creditor and also to the debtor. After hearing both, the debtor and creditor are examining debtors and court may pass an order of adjudication declaring debtor insolvent. So court માટે petition આવે છે પછી એને date નક્કી કરવામાં આવે છે hearing માટે hearing date માં બંનેને examine કરવામાં આવે છે અને પછી debtor insolvent declare કરવામાં આવે છે। The court also appoint a receiver to make the take the charge of asset of debtor and to realize them and distribute same among the creditor. The insolvent required to prepare the statement of financial position. The final stage of insolvency proceeding is to obtain the order of discharge. So court છે person ને appoint કરવામાં આવે that is known as the receiver જે debtors ની બધી asset નો charge લે છે market માં sell કરે છે જે amount realize થાય એમાંથી એના creditor ને equally distribute કરે છે। એના માટે insolvent એક statement prepared કરે છે that is known as statement of affairs અને final stage હોય છે કે insolvency proceeding to obtain the order of discharge અને court માંથી એને ડિસ્ચાર્જનો ઓર્ડર લેવામાં આવે છે। ઇન્સોલ્વન્સી લોન ઇન ઇન્ડિયા અ પર્સન અ પાર્ટનરશિપ ફર્મ ઓર હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી કેન બી ડિક્લેર ઇન્સોલ્વન્ટ અ જોઈન્ટ સ્ટોક કંપની કેન નોટ ડિક્લેર ઇન્સોલ્વન્ટ બટ ઇઝ ટેક ઇન ટુ અ લિક્વિડેશન અંડર ઇન્ડિયન કંપનીઝ એક્ટ 2013। તો કોઈ પર્સન છે મતલબ પ્રોપ્રાઇટરશિપ કહી શકીએ પાર્ટનરશિપ ફર્મ HUF આ ત્રણ છે ઇન્સોલ્વન્ટ ડિક્લેર થઈ શકે છે પણ કંપનીના કેસમાં ઇન્સોલ્વન્ટ ન કહેવાય પણ એનું લિક્વિડેશન થઈ જાય છે કંપનીઝ એક્ટ પ્રમાણે હોય છે। The insolvency law in India consists of the two statute vice first the Presidency Towns Insolvency Act 1990 which is applies to the three residence towns of Bombay, Kolkata and Madras and the second the Provincial Insolvency Act 1920 which applies to the rest of India। Matlab apna India ni andar insolvency na related two act applicable che jema first che Presidency Town Insolvency Act જે થ્રી ટાઉન્સમાં એપ્લિકેબલ થાય મતલબ બોમ્બે, કલકત્તા, મદ્રાસ અને રેસ્ટ ઓફ ધ ઇન્ડિયા પ્રોવિન્સિયલ ઇન્સોલ્વન્સી એક્ટ 1920 એપ્લિકેબલ થાય છે। બીકોમના સિલેબસની વાત કરીએ તો પ્રોવિન્સિયલ ઇન્સોલ્વન્સી એક્ટ 1920 એપ્લિકેબલ છે। તો મોસ્ટ ઓફ ધ પ્રોવિઝન ઓફ ધ ટુ એક્ટ આર સિમિલર એક્સેપ્ટ સમ ડિફરન્સ ઇન અ સર્ટન પ્રોવિઝન ઓફ ઇટ મે બી નોટેડ ધેટ ધ ઇન્સોલ્વન્સી એન્ડ બેંકરપ્સી મીન્સ ધ સેમ થિંગ ધ વર્ડ ઇન્સોલ્વન્સી ઇઝ યુઝ ઇન ઇન્ડિયા એન્ડ ધ વર્ડ બેંકરપ્સી ઇઝ પ્રિવેલન્ટ ઇન ધ ઇંગ્લેન્ડ। તો
બેન્કરપ્સી અને ઇન્સોલ્વન્સી બે વર્ડ ઇન્ડિયા માટે સેમ જ છે, પણ ઇંગ્લેન્ડમાં બેન્કરપ્સી અને ઇન્સોલ્વન્સીનો મિનિંગ ડિફરન્ટ હોય છે. સ્ટેટમેન્ટ ઓફ અફેર્સ જેને બનાવવાનું હોય છે, તો ડેટર હુ બીકમ ઇન્સોલ્વન્ટ હેઝ ટુ પ્રિપેર અ સ્ટેટમેન્ટ ઓફ અફેર્સ અંડર ધ ઇન્સોલ્વન્સી એક્ટ. ઇન ધીસ સ્ટેટમેન્ટ અસેટ્સ આર શોન એટ ધેર રિયલાઇઝેબલ વેલ્યુ, ક્રેડિટર આર શોન એટ ધેર પેબલ અમાઉન્ટ. ધ અસેટ બીકમ શોર્ટ ટુ પે ક્રેડિટર એન્ડ ડેફિસિટ ઇઝ બી શોન એઝ અ ડેફિશિયન્સી ઓર એક્સેસ ઓફ ક્રેડિટર ઓવર ધ રિયલાઇઝેબલ વેલ્યુ ઓફ અસેટ્સ. તો અસેટ શોર્ટ હોય ક્રેડિટને પે કરવા માટે, તો ડિફરન્સ જે આવે એને આપણે કહી શકીએ ડેફિસિટ. એ ડેફિસિટ અથવા તો એક્સેસ જે આપણે શો કરવાનું હોય. એના સ્ટેટમેન્ટ ઓફ અફેર્સ ક્રેડિટર આર શોન અંદર ફોર કેટેગરી. સ્ટેટમેન્ટ ઓફ અફેર્સની અંદર ક્રેડિટરને શો કરવા માટેના ફોર કેટેગરીઝ છે. એમાં ફર્સ્ટ અનસિક્યોર ક્રેડિટર એઝ પર લિસ્ટ એ. અનસિક્યોર ક્રેડિટર મીન્સ અ ક્રેડિટર આર ધોઝ હુ ડુ નોટ હેવ એના સિક્યુરિટી ઓર એક્ઝામ્પલ ટ્રેડ ક્રેડિટર, બિલ્સ ઓફ એક્સચેન્જ એટસેટ્રા. ફૂલ્લી સિક્યોર ક્રેડિટર એઝ પર લિસ્ટ બી. હુ ઇઝ અ ફૂલ્લી સિક્યોર ક્રેડિટર? ફૂલ્લી સિક્યોર ક્રેડિટર આર ધોઝ હુ હેવ સિક્યુરિટી ઓફ ઓર પ્લેજ ઓફ એની અસેટ્સ હુઝ રિયલાઇઝેબલ વેલ્યુ ઇઝ આઈધર મોર ઓર ઇક્વલ ટુ ધ અમાઉન્ટ ડ્યુ. સિક્યોર ક્રેડિટર મીન્સ કે એવા કોઈ ક્રેડિટર કે જેને આપણે કોઈ અસેટ સિક્યુરિટી તરીકે આપેલી હોય, એને જેટલું પે કરવાનું છે એના જેટલી હોય અથવા તેના કરતાં વધારે હોય, એટલે એને ફૂલ્લી સિક્યોર ક્રેડિટર કહેવાનું. પાર્ટલી સિક્યોર ક્રેડિટર એઝ પર લિસ્ટ સી. પાર્ટલી સિક્યોર ક્રેડિટર આર ધોઝ હુ હેવ સિક્યુરિટી, બટ સિક્યુરિટી તો હોય જ છે, બટ ધ રિયલાઇઝેબલ વેલ્યુ ઓફ સિક્યુરિટી લેસ ધેન ધ અમાઉન્ટ ડ્યુ. ક્રેડિટરને જેટલું પે કરવાનું છે એની કમ્પેરિઝનમાં અસેટની રિયલાઇઝેબલ વેલ્યુ છે લોઅર હોય છે, એટલા માટે એને પાર્ટલી સિક્યોર ક્રેડિટર કહેવામાં આવે. પ્રેફરન્શિયલ ક્રેડિટર એઝ પર ધ લિસ્ટ ડી. પ્રેફરન્શિયલ ક્રેડિટર આર ધોઝ હુ આર ટુ બી પેડ ફર્સ્ટ એન્ડ ફૂલ. નોર્મલી ગવર્મેન્ટ ટેક્સીસ, સેલેરી, વેજીસ આર શોન એઝ પ્રેફરન્શિયલ ક્રેડિટર. ઇન ધ સ્ટેટમેન્ટ ઓફ અફેર્સ અસેટ આર શોન અંડર ધ થ્રી કેટેગરી. અસેટ થ્રી કેટેગરીમાં શો કરવામાં આવે છે. ફર્સ્ટ પ્રોપર્ટી એઝ પર લિસ્ટ ઈ. ઇન પ્રોપર્ટી ઓલ અસેટ એક્સક્લુડિંગ અસેટ પ્લેસ વિથ ધ ક્રેડિટર. મતલબ અહીંયા અધર દેન સિક્યોર્ડ અસેટ્સ, મતલબ જે અસેટ આપણે સિક્યુરિટી તરીકે આપી છે એના સિવાયની અસેટ આપણે અહીંયા શો કરવાની છે. બુક ડેટ એઝ પર લિસ્ટ એફ આર શોન એટ રિયલાઇઝેબલ વેલ્યુ. બિલ્સ ઓફ એક્સચેન્જ એઝ પર લિસ્ટ જી શોન આર એટ રિયલાઇઝેબલ વેલ્યુ. અહીંયા પ્રોપર્ટી, બુક ડેટ મતલબ ડેટર અને બિલ્સ ઓફ એક્સચેન્જ થ્રી જ કેટેગરી છે. ડેફિશિયન્સી અકાઉન્ટ્સ, ધ ઇન્સોલ્વન્ટ પર્સન હેઝ ટુ સબમિટ અ ડેફિશિયન્સી અકાઉન્ટ્સ અલોંગ વિથ ધ સ્ટેટમેન્ટ ઓફ અફેર. ઇટ ઇઝ કોલ્ડ લિસ્ટ એચ, જેને આપણે લિસ્ટ એચ પણ કહી શકીએ. ધ ડેફિશિયન્સી અકાઉન્ટ ઇઝ પ્રિપેર્ડ ઇન ધ લેજર ફોર્મ. લેજર ફોર્મ જેવું હોય જેમાં આપણે નોર્મલ અકાઉન્ટ પ્રિપેર કરતા એવી રીતે. ઓન ધ ડેબિટ ઓર ધ લેફ્ટ હેન્ડ સાઈડ, ધ કેપિટલ પ્લસ ઓલ ધ દેટ ઇન્ક્રીઝ કેપિટલ લાઇક બિઝનેસ પ્રોફિટ, ઇન્ટરેસ્ટ ઓન કેપિટલ, સેલેરી એટસેટ્રા. તો ધ પ્રોપ્રાઇટર એન્ડ પ્રાઇવેટ અસેટ આર શોન. ઇફ દેર આર પ્રાઇવેટ લાયબિલિટી ઓલ્સો, ધેન એક્સેસ ઓફ પ્રાઇવેટ અસેટ્સ ઓવર ધ પ્રાઇવેટ લાયબિલિટી આર પુટ ઓન ડેબિટ સાઇડ. મતલબ પ્રાઇવેટ અસેટ પણ છે અને પ્રાઇવેટ લાયબિલિટી એ છે, તો પ્રાઇવેટ અસેટ્સ જે એક્સેસ છે આફ્ટર પેઇંગ ધ પ્રાઇવેટ લાયબિલિટી, તો નેટ વેલ્યુ આપણે શો કરશું. ઓન ધ ક્રેડિટ સાઇડ ઓફ ડેફિશિયન્સી અકાઉન્ટ, ડ્રોઈંગ મેડ બાય ધ પ્રોપ્રાઇટર એન્ડ લોસીસ ઓફ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ડિફરન્ટ ટાઈપ્સ આર શોન. ધ અમાઉન્ટ ઓફ ડેફિશિયન્સી એઝ શોન બાય ધ સ્ટેટમેન્ટ ઓફ અફેર્સ વેન પુટ ઓન ધ ડેબિટ સાઇડ ઓફ ડેફિશિયન્સી અકાઉન્ટ, ધ અકાઉન્ટ ઇઝ ક્લોઝ. સ્ટેટમેન્ટ ઓફ અફેર્સમાં જે આપણે ડિફરન્સ મળે છે ડેફિશિયન્સી, એ ડેફિશિયન્સી આપણે ડેફિશિયન્સી અકાઉન્ટમાં રેકોર્ડ કરીએ તો ડેફિશિયન્સી અકાઉન્ટ છે એ ક્લોઝ થઈ જાય છે. મતલબ બંને સાઇડ એની ટેલી થઈ જાય છે. ડેફિશિયન્સી અકાઉન્ટની બંને સાઇડ છે એ ટેલી હોય છે. ફોર્મેટ ઓફ સ્ટેટમેન્ટ ઓફ અફેર્સ, તો આવું કંઈક એનું ફોર્મેટ હોય છે, ફિક્સ ફોર્મેટ છે. ફર્સ્ટ કોલમ ઓન લેફ્ટ હેન્ડ સાઇડ ગ્રોસ લાયબિલિટી, આ કોલમની અંદર આપણે ગ્રોસ લાયબિલિટી લખવાની છે. ધેન ધ લાયબિલિટી નેમ ઓફ ધ લાયબિલિટી. દેર આર ફોર ટાઈપ્સ ઓફ ક્રેડિટર. અનસિક્યોર ક્રેડિટર એઝ પર લિસ્ટ એ. એક્સપેક્ટેડ ટુ રાઇટ, મતલબ આપણે અંદર પે કરવાનો થશે વેલ્યુ. ધેન ફૂલ્લી સિક્યોર ક્રેડિટર એઝ પર લિસ્ટ બી, જેટલા આપણા ફૂલ્લી સિક્યોર છે જેમાં વેલ્યુ ઓફ સિક્યુરિટી લેસ રિયલાઇઝેબલ વેલ્યુ, એટલે આપણે જે સરપ્લસ મળશે ટ્રાન્સફર ટુ ઓપોઝિટ છે જે આપણે સામેની બાજુ રેકોર્ડ કરશું. ધેન પાર્ટલી સિક્યોર ક્રેડિટર, તો વેલ્યુ ઓફ સિક્યુરિટી અને રિયલાઇઝેબલ વેલ્યુ જે ડિફરન્સ આવે છે એટલું આપણે પે કરવાનું થશે. ધેન પાર્ટલી પ્રેફરન્શિયલ ક્રેડિટર, ધીસ ધ પ્રેફરન્શિયલ ક્રેડિટર. સો પ્રેફરન્શિયલ ક્રેડિટર લેસ પેડ એઝ પર કોન્ટ્રા, આની એન્ટ્રી છે સામેની બાજુ માઇનસમાં અહીંયા આવી. તો આ તો લેફ્ટ હેન્ડ સાઇડ. ઓન રાઇટ હેન્ડ સાઇડ
प्रॉपर्टी लिस्ट एज पर लिस्ट ई लाइक मशीन्स कैश बैंक एक्सेट्रा बुक वैल्यू एंड द एक्सपेक्टेड टू रियलाइज मतलब रियलाइजेबल वैल्यू देन बुक डेट एज पर लिस्ट एफ लाइक गुड डाउटफुल डाउटफुल चाहिए रियलाइजेबल वैल्यू 100% बिल्स रिसीवेबल एज पर लिस्ट जी बुक वैल्यू एंड रियलाइजेबल वैल्यू अल आप बदा टोटल अँ आ जाए देन प्रेफरेंशियल क्रेडिटर पेड एज पर कॉन्ट्रैक्ट अँ प्रेफरेंशियल क्रेडिटर था ये माइनस कर पेमेंट करशो अल बेलेंस बचते आ बेलेंस और आ टोटल डिफरेंस देट इज नॉट अ डेफिशिएंसी एज पर स्टेटमेंट एच फॉर्मेट ऑफ डेफिशिएंसी अकाउंट जेने आप स्टेटमेंट एच कही सकिए ऑन लेफ्ट हैंड साइड कैपिटल देट इज एक्सेस ऑफ असेट ओवर लायबिलिटी सिंपल असेट माइनस लायबिलिटी बिजनेस प्रॉफिट लेफ्ट हैंड साइड में जितू कैपिटल में इंक्रीज थत हे ये लेफ्ट हैंड साइड लखूँ और जो कैपिटल रिड्यूस थती हे तो क्रेडिट सो बिजनेस प्रॉफिट इंटरेस्ट ऑन कैपिटल अदर इनकम एनी एक्सेस ऑफ प्राइवेट असेट ओवर द प्राइवेट लायबिलिटी डेफिशियंसी एज पर स्टेटमेंट ऑफ अफेर्स स्टेटमेंट ऑफ अफेर्स में जो अपने लास्ट में जो डेफिशियंसी मिली एने अपलूड कर राइट हैंड साइड ड्रॉइंग बिजनेस लॉस लॉस ऑन रियलाइजेशन ऑफ असेट्स एंड अदर लॉसिस आ रीते अपने डेफिशियंसी अकाउंट टेल थी जाए सम इम्पोर्टंट पॉइंट्स लाइक वोलेंटरी ट्रांसफर अन इंस्टॉलमेंट में ट्रांसफर इज प्रॉपर्टी टू इज वाइफ एंड चिल्ड्रन और टू सम अदर रिलेटिव्स इवन बिफोर इज इंस्टॉलमेंट एंड मे डेमेज द इंटरेस्ट ऑफ क्रेडिटर तो घनी बड़ी बार एवं थत हो इंस्टॉलमेंट है ये घनी बड़ी प्रॉपर्टी है ना वाइफ के ना चिल्ड्रन्स के ना रिलेटिव्स ने नाम ट्रांसफर कर नाखेलो जेना कारण क्रेडिटर इंटरेस्ट है डेमेज थे दिस इज अनजस्ट टू द क्रेडिटर हेन्स द इंसॉल्वेंसी लॉ मेक सच ट्रांसफर वॉइड तो आ कोई ट्रांसफर करू हो तो वॉइड गणवा मांगे द रिसीवर मतलब पर्सन अपॉइंटेड बाय द कोर्ट विल कैंसल द ट्रांसफर एंड रिसीव बेक द प्रॉपर्टी फॉर ट्रांसफर फॉर द डिस्ट्रीब्यूशन अमंग द इज क्रेडिटर ये प्रॉपर्टी पाची ले सेल कर अमाउंट रिलाइज थे यहाँ क्रेडिटर ने पे कर अनदर पॉइंट प्रेफरेंशियल क्रेडिटर्स There are preferential creditors among unsecured creditors. Unsecured creditors is एक part हुई है preferential creditors. पण आपणे એને separately show करवाना હોય છે. So there are preferential creditors among unsecured creditors who have to be paid in full. જેને આપણે fully pay કરવાનું હોય છે before anything is paid to unsecured creditor according to law. તો unsecured creditors ને કઈ પણ pay કરી તો એને પહેલા આપણે preferential creditors ને pay કરવાના હોય છે. We are called preferential creditor. अ लिस्ट सॉविंग द पर्टिक्युलर ऑफ सच क्रेडिटर इज कॉल्ड लिस्ट डी जी आप लिस्ट डिटेल में लखीए लिस्ट डी कहमें अंडर सेक्शन 61 ऑफ प्रोविंशियल इन्सोल्वेंसी एक्ट 1920 द प्रेफरेंशियल क्रेडिटर आर एज फॉलोज फर्स्ट ओल डेट्स ड्यू टू गवर्मेंट ओर टू एनी लोकल ऑथोरिटी इनशोर्ट आप गवर्मेंट ने कहीं पे करवा हो तो देन ओल सैलरी ने वेजिस नो टेक्स डिंग 20 रूपीज इन ओल 20 थी वारे नहीं ऑफ एनी क्लर्क सर्वंट लेबर इन रिस्पेक्ट ऑफ सर्विस रेंडर to the insolvent during the four month nu apne consider karsu ena thi vadhara hoy to nahi before the date of presentation of petitions barabar to 20 rupees in all pan maximum 4 month nu apne count kari saki ena thi vadhara hase to apne ene preferential ma count nahi kari e unsecured ma rahese these are paid in full if the property of insolvency not sufficient to meet them in full they shall be paid equal proportion between एम मतलब कि जो इन्सोल्वेंट पर्सन की प्रॉपर्टी एटली सफिशियंट नहीं कि प्रेफरेंसेस क्रेडिटर ने अपने पे कर सकी तो जितनी पण अमाउंट अवेलेबल है बधा प्रेफरेंसर अंदर में इक्वली डिस्ट्रीब्यूट करवामां आवशे इट मे बी नोटेड दैट द रिसीवर रेमुनरेशन एंड अदर लिक्विडेशन एक्शन्स आर टू बी पेड इन फूल बिफोर मेकिंग पेमेंट टू इवन प्रेफरेंसियल क्रेडिटर ऑफिशियल रिसीवर जो अपॉइंट करवामां आवे छे तो ये ऑफिशियल रिसीवर नु रेमुनरेशन इन्सोल्वेंसी ने रिलेटेड जो लिक्विडेशन्स ना जो एक्सपेंस होता हो पण आपणे सौथी पहेला पे करवामां आवे छे इवन बिफोर प्रेफरेंशियल क्रेडिट वाइफ्स लोन इफ द वाइफ ऑफ इन्सोल्वेंट हेज गिवन द लोन आउट ऑफ द मनी गिवन टू हर बाय हर हस्बंड शी केन नॉट क्लेम एनीथिंग इन इन्सोल्वेंसी मतलब कि अहींया वाइफनी लोन छे पण ई वाइफे जे लोन फॉर्मने आपी छे ई लोननी अमाउंट वाइफे एना हस्बंड पासेथी ज रिसीव करी होय तो ये वाइफ इनी लोन अमाउंट माटे क्लेम न कर सके इट विल अपियर ऑन द लेफ्ट हैंड साइड ऑफ डेफिशियंसी अकाउंट या डेफिशियंसी अकाउंट में आप शो करशो बट इफ सी हेज अ गिवन अ लोन आउट ऑफ हर स्त्रीधन और फ्रॉम हर सेपरेट एस्टेट द अमाउंट विल टू बी पेड एंड इन्क्लूडेड इन अनसिक्योर क्रेडिटर पर जो वाइफनी लोन है यनी पास वाइफ पास जो लोन आपी है यनी अमाउंट
જો એના પર્સનલ એસ્ટેટમાંથી આઈપી હશે કે એનો સેપરેટ સોર્સ ઓફ ઇન્કમ છે વાઇફનો, એમાંથી એને પે કરી હશે, તો ઇટ વિલ બી ટ્રીટેડ એઝ અનસિક્યોર ક્રેડિટર. તો એ અનસિક્યોર ક્રેડિટરમાં આપણે ઇન્ક્લુડ કરનાર છે. બે, ડિસ્કાઉન્ટેડ એન્ડ લાઇકલી ટુ બી ડિસઓનર્ડ. ઇફ ધ ઇન્સ્ટોલમેન્ટ હેઝ ડિસ્કાઉન્ટેડ ધ બિલ રિસીવેબલ વિચ હેવ નોટ બીન મેચ્યોર્ડ એન્ડ વિચ આર લાઇકલી ટુ બી ડિસઓનર્ડ, દે આર ટુ બી શોન એઝ અ અનસિક્યોર લાયબિલિટી. સચ બિલ આર શોન એટ ટુ પ્લેસીસ સરેન્ડર. તો બિલ ડિસ્કાઉન્ટેડ બટ નોટ મેચ્યોર અને લાઇકલી ટુ બી ડિસઓનર છે, જે બેંકમાં ડિસ્કાઉન્ટ કરાવી નાખ્યું છે પણ હવે ઇન્સ્ટોલમેન્ટ ડિક્લેર થવાના છે તો આપણે એને પેમેન્ટ નહીં કરી શકીએ, જે લાઇકલી ટુ બી ડિસઓનર છે. તો એની ટ્રીટમેન્ટ આપણે બે જગ્યાએ શો કરવાની થાય. ફર્સ્ટ, દે વિલ અપીયર એઝ અનસિક્યોર ક્રેડિટર એઝ પર લિસ્ટ એ, તો અનસિક્યોર ક્રેડિટરમાં એ શો થશે. સેકન્ડ, ધીસ આઇટમ વિલ ઓલ્સો બી શોન એઝ અ લોસ ઓન રાઇટ હેન્ડ સાઈડ ઓફ ડેફિશિયન્સી અકાઉન્ટ. તો ડેફિશિયન્સી અકાઉન્ટમાં રાઇટ હેન્ડ સાઈડમાં આપણે એઝ અ લોસ તરીકે શો કરશું, વિચ ઇઝ અ રિડક્શન ઇન કેપિટલ આઇટમ. પ્રાઇવેટ અસેટ એન્ડ પ્રાઇવેટ લાયબિલિટી. ઇન કેસ ઓફ સોલ પ્રોપ્રાઇટર દેર ઇઝ નો ડિફરન્સ બિટવીન બિઝનેસ અસેટ એન્ડ પ્રાઇવેટ અસેટ, એન્ડ બોથ ધ ટાઈપ ઓફ અસેટ વિલ બી શોન ઇન ધ ટુ સ્ટેટમેન્ટ. ફર્સ્ટ, પ્રાઇવેટ અસેટ વિલ બી શોન એઝ અ પ્રોપર્ટી અંડર લિસ્ટ ઈ એન્ડ ઓલ્સો લેફ્ટ હેન્ડ સાઈડ ઓફ ડેફિશિયન્સી અકાઉન્ટ એઝ એન આઇટમ ઇન્ક્રીઝિંગ કેપિટલ. તો પ્રાઇવેટ અસેટ છે એ પ્રોપર્ટીના લિસ્ટમાં અને ડેફિશિયન્સીમાં લેફ્ટ હેન્ડ સાઈડ શો કરશું. ધ ઇફેક્ટ ઓફ પ્રાઇવેટ લાયબિલિટી વિલ બી રિવર્સ. પ્રાઇવેટ લાયબિલિટી રિવર્સ ઇફેક્ટ થઈ જશે, મતલબ એ ઇન્ક્લુડેડ ઇન અ લિસ્ટ એઝ અનસિક્યોર ક્રેડિટર એન્ડ વિલ બી ઓલ્સો શોન ઇન ધ રાઇટ હેન્ડ સાઈડ ઓફ ડેફિશિયન્સી અકાઉન્ટ ઇઝ આઇટમ રિડ્યુસિંગ કેપિટલ. Alternatively, instead of showing private asset and private liability separately, the difference may also be shown. તો ઘણી બધી વાર આપણે એવું પણ કરી શકીએ કે એક્સેસ ઓફ અસેટ ઓવર ધ લાયબિલિટી એ આપણે લેફ્ટ હેન્ડ સાઈડ રેકોર્ડ કરી શકીએ. ક્લિયર? તો આ સાથે આપણા થિયરિકલી પોઈન્ટ્સ બધા કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પ્રેક્ટિકલ ક્વેશ્ચન સાથે મળીશું. થેન્ક યુ.